નમસ્કાર દર્શક મિત્રો, ત્રવાડી લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે. કમ્પ્યુટર ઓર્ગેનાઇઝેશન અને આર્કિટેક્ચરની અંદર આજનો આપણો ટોપિક છે મોડ્સ ઓફ ટ્રાન્સફર. તમને જેમ મેં ઇનપુટ આઉટપુટ ઇન્ટરફેસ સમજાવ્યું છે પ્રીવિયસ વિડિયોમાં, હવે એમાં ડેટા ટ્રાન્સફર કરવા માટે અમુક મોડની જરૂર પડે. એ વસ્તુ છે એ આપણે સમજવાની છે. સૌપ્રથમ તો જોઈએ કે the data transfer between the CPU and input output devices may be handled in variety of mode. CPU અને input output devices વચ્ચે જે કાંઈ છે એ બધું ડેટા ટ્રાન્સફરિંગ નું કામ થાય. એ બધું નંબર્સ ઓફ મોડ જે ટ્રાન્સફર હોય આપણે જોશું આગળ કે કેટલા ટાઈપના છે એ ટાઈપ્સ ઓફ મોડ ટ્રાન્સફર થઈ શકે એ વસ્તુ આપણે જોશું. બરોબર. સમ મોડ યુઝિસ ધ CPU એઝ ધ ઇન્ટરમીડિયેટ પાર્ટ. અમુક મોડ એવા હશે જેમાં CPU છે ને એઝ અ ઇન્ટરમીડિયેટ પાર્ટ તરીકે હશે, અને અમુક મોડ એવા હશે જેમાં જે CPU ઇન્ટરમીડિયેટ તરીકે નહીં પણ ડાયરેક્ટ વર્ક કરતું હોય તમારા મોડ્સ ની અંદર. એટલે જો લખ્યું છે while other modes directly transfer the data from memory unit, કે ડાયરેક્ટ મેમરી યુનિટમાં ડેટા મોકલી દે, વચમાં કઈ ઇન્ટરમીડિયેટ આવે એના વગર. ત્યારબાદ એના ટાઈપ્સ આવે છે. બરોબર. આપણે આગળના વિડિયોમાં ત્રણ ટાઈપ્સ વિશે સમજશું. પહેલો ટાઈપ આવે છે ડાયરેક્ટ મેમરી એક્સેસ DMA, સેકન્ડ આવે છે પ્રોગ્રામ ઇનપુટ આઉટપુટ, અને થર્ડ ટાઈપ આવે છે મોડ્સમાં ઇન્ટરપ્ટ ઇનિશિએટેડ ઇનપુટ આઉટપુટ. આ ત્રણ ટાઈપ્સ વિશે આપણે આગળના વિડિયોની અંદર જોશું. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઈક કરો, શેર કરો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત, જય જી ગરવી ગુજરાત.